નમસ્કાર, ટુ ધ ટોપિકમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા. તમે હળદરવાળું દૂધ પી લો, તમારી ગળાની ખીચડી દૂર થઈ જશે. અરે થોડુંક આદુનો રસ પી લો, સારું થઈ જશે. અરે એટલો ટાઈમ નથી. મારી પાસે એક સિરપ છે જે આયુર્વેદિક છે અને મધથી ભરપૂર તેમજ તુલસી અને આદુના સ્વાદની છે. તો એક ચમચી સિરપ તમારી ખાંસીને પળભરમાં કરશે દૂર. તુલસી સિરપ. આ તો ખરેખર ઇફેક્ટિવ છે. આને હું હંમેશા મારી સાથે રાખીશ. મધના મિશ્રણની તુલસી કપ સિરપ છું મંતર કરશે શરદી ખાંસી. થેન્ક યુ તુલસી કપ સિરપ. ડિસ્ટ્રીબ્યુટર માટે સંપર્ક કરો 9825524011.